વાત અલવિદા તારણહારની. દેશ વિદેશની વિભૂતિઓના કિડની ટ્રાન્સપ્લાન્ટ કરનાર નેફ્રોલોજીસ્ટ પદ્મશ્રી ડોક્ટર એચએલ ત્રિવેદીજી પંચમહાભૂતમાં વિલીન થઈ ગયા છે. તેમની અંતિમયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અંતિમયાત્રા નીકળતા પહેલા તેમના પાર્થિવદેહને દર્શનાર્થે ઇન્સ્ટિટ્યૂટના પ્રોમાઇસિસમાં રખાયો. વિશ્વભરમાં તબીબી ક્ષેત્રે માનવ કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે જાણીતા બનેલા ડોક્ટર ત્રિવેદીનું આખું નામ ડોક્ટર હરગોવિંદજી લક્ષ્મીશંકર ત્રિવેદી હતું. તેઓ સુરેન્દ્રનગરના ચરાવડા ગામના વતની. શરૂઆતમાં તેમણે બીજી મેડિકલ કોલેજમાં અધ્યાપક તરીકે ફરજ બજાવી. ત્યારબાદ તેઓ કેનેડા જઈને વસી ગયા, પરંતુ પોતાના વતનની યાદ તેમણે ફરી એકવાર ભારત લઈ આવી. તેમણે અમદાવાદમાં આવી સિવિલ હોસ્પિટલમાં કિડની હોસ્પિટલની શરૂઆત પણ કરાવી. લાખો લોકોને જેને મદદ કરી છે, જેના જીવન સુધાર્યા છે, જેને નવું જીવન આપ્યું છે, હંમેશા યાદ રહેશે ત્રિવેદીજી, એચએલ ત્રિવેદીજી. ત્રિવેદીજીના પત્નીએ મુખાગ્નિ આપી છે. ગુજરાત, ખાસ કરીને અમદાવાદવાસીઓ તેમને યાદ કરશે. વિશ્વમાં જ્યાં જ્યાં પણ મોટા મોટા લોકો, નેતાઓ હોય, એક્ટર હોય, ક્રિકેટર્સ હોય, જેને જેને કિડનીની મુશ્કેલી પડી છે, સૌથી પહેલો વિચાર એચએલ ત્રિવેદીનો આવે કે આ ડોક્ટર છે, એ ભગવાનનું રૂપ છે, અને એટલા જ માટે તેઓ ઈલાજ કરી શકશે કિડનીની બીમારીનો, અને કરતા અને હજારો લાખો લોકોને તેમને બીમારીમાંથી મુક્ત પણ કર્યા છે. આપણે પતિ પત્નીના સંબંધમાં એમ કહીએ છીએ કે ચોરીના અગ્નિ આગળ એ બંનેનું મિલન થાય, હસ્તમેળાપ થાય, ચોરીનો અગ્નિ હોય ત્યારે. હવે આ સ્મશાનનો અગ્નિ છે, અંતિમ ક્રિયાનો અગ્નિ છે, અંતિમ વિદાયનો અગ્નિ છે. એટલે એમણે પોતે વિચાર્યું, આમ તો એમના ભત્રીજા પણ છે, એમના ભાઈ હમણાં જ આવીને ગયા, એક એક ભાઈ રહ્યા છે, અમેરિકા રહે છે, કાર્તિક. પણ સુનીતાબેને વિચાર્યું કે ના, હું જ અગ્નિ આપીશ. એ પોતે આ લગ્ન થયા ત્યારથી એક પણ દિવસ છૂટા નથી રહ્યા, એવી રીતે બંને સાથે રહ્યા છે. એકવાર તો એવું થયેલું કે ડૉક્ટરને એકલા જવાનું થયું પરદેશ, તો એ સાંભળીને બેભાન થઈ ગયા. તો એવો જે અતૂટ સંબંધ, એમણે કહ્યું કે ના, હું મારે હાથે જ મુખાગ્નિ આપીશ. કિડની ખરાબ થાય એટલે માત્ર ભારત જ નહીં, દુનિયાભરના દર્દીઓ અને તેમના સગાના મોઢા પર પહેલું નામ ડોક્ટર હરગોવિંદ લક્ષ્મીશંકર ત્રિવેદી એટલે કે એચએલ ત્રિવેદીનું જ આવે. અને આપ જુઓ કે એમના પત્ની એમને મુખાગ્નિ આપ્યા છે. દેશ વિદેશની વિભૂતિઓ ક્યાંય ક્યાંથી કિડનીની સર્જરી કરવા ડોક્ટર ત્રિવેદી પાસે આવતા. એક સમય તો આપને યાદ પાડી દો, ખૂંખાર આતંકવાદી ઓસામાની સર્જરી ઓફર પણ ત્રિવેદી પાસે આવી, અને પદ્મશ્રી ડોક્ટર એચએલ ત્રિવેદીજીનું હવે આપણી વચ્ચે રહ્યા નથી. આ ખબર જ જે લાખો લોકોએ અને તેમણે જે યોગદાન આપ્યું છે હંમેશા યાદ રહેશે. દોસ્તો, આપ દેશ દુનિયા અને તમામ વિસ્તારની ખબર જાણવા માંગો છો તો અમને મોબાઈલ પર ખાસ ફોલો કરવાનું ભૂલશો નહીં. ટ્વિટર પર અમને ફોલો કરી શકો છો, અમારી વેબસાઇટ પર જઈ શકો છો, ખાસ ફેસબુક પર zee24kalak.in, ટ્વિટર પર @zee24kalak, અને અમારી ચેનલ ઝી 24 કલાક સબસ્ક્રાઇબ કરવાનું પણ બિલકુલ ન ભૂલશો.